વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 માં આજે આપણે ઉદાહરણની ચર્ચા કરીશું. સૌપ્રથમ ઉદાહરણ 3.3 ની ચર્ચા કરીશું. કલનશાસ્ત્રની રીતનો ઉપયોગ કરીને નિયમિત પ્રવેગી ગતિના સમીકરણ મેળવો. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડિયો લેક્ચરમાં આપણે નિયમિત પ્રવેગી ગતિ માટે શુદ્ધ ગતિ વિજ્ઞાનના સમીકરણ મેળવ્યા હતા. ત્રણ સમીકરણ v v0 at, બીજું સમીકરણ x x0 v0t +1/2 at² અને ત્રીજું સમીકરણ 2ax x0 v2 v02. તો અહીંયા આ જ ત્રણ સમીકરણ ઉદાહરણની મદદથી એટલે કલનશાસ્ત્રની રીતનો ઉપયોગ કરીને મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા સૌપ્રથમ આપણે પ્રવેગની વ્યાખ્યાનો ઉપયોગ કરીશું. કે વ્યાખ્યા પ્રમાણે પ્રવેગ a બરાબર આપણે જાણીએ છીએ dv/dt. હું dt ને ડાબી બાજુ લઈ જાઉં તો a * dt બરાબર થશે dv. હવે આને આપણું સમીકરણ નંબર 1 વિદ્યાર્થી મિત્રો. સમીકરણ 1 ની બંને બાજુ આપણે સંકલન લઈશું. a અહીંયા 0 થી t लिमिट लईए बराबर आ बाजू जमणी बाजू dv છે એટલે પ્રારંભિક વેગથી અંતિમ વેગ સુધીની લિમિટ લઈશું. વિદ્યાર્થી મિત્રો, એ અચળ છે. dt નું સંકલન કરતા શું થશે? t થશે. તો t મૂકી દઈએ, લિમિટ મૂકી દઈએ 0 થી t બરાબર v0 થી v સુધીનું dv નું શું થશે? संकलन करता v, लिमिट मूकी दઈએ v0 થી v સુધી. તો therefore a હવે આપણે લિમિટ જે છે એને એપ્લાય કરીશું. લિમિટ મૂળીએ છે નીચેથી ઉપર 0 થી t સુધી, પણ એપ્લાય કરીએ છીએ ત્યારે ઉપરથી નીચે. t ની જગ્યાએ શું મૂકીશું? t માઈનસ વચ્ચે તફાવતની નિશાની. હવે t ની જગ્યાએ શું મૂકીશું? 0 બરાબર જમણી બાજુ v ની જગ્યાએ શું મૂકીશું? v માઈનસ v ની જગ્યાએ શું મૂકીશું? v0 માટે at માઈનસ કૌંસ છોડી દઈએ 0 બરાબર v માઈનસ v0. therefore at માઈનસ 0 એટલે શું થશે? a * t જ રહેશે. માટે v માઈનસ v0 બરાબર a * t. અથવા તમે આવું પણ લખી શકો therefore v બરાબર v0 plus a into t. તો વિદ્યાર્થી મિત્રો, એક આપણને કલનશાસ્ત્રની રીતનો ઉપયોગ કરીને એક સમીકરણ મળી નિયમિત પ્રવેગી ગતિ. હવે બીજા સમીકરણ તરફ જઈએ તો અહીંયા વેગની વ્યાખ્યાનો ઉપયોગ કરીએ તો આપણે જાણીએ છીએ કે v બરાબર શું છે? સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન dx/dt. તો therefore dx ને હું એમ રાખું અને v * dt. વિદ્યાર્થી મિત્રો, dx એટલે આ શું છે? સ્થાનાંતર છે. તો સંકલન કરીશું તો પ્રારંભિક સ્થાનાંતરથી અંતિમ સ્થાનાંતર dx બરાબર. વિદ્યાર્થી મિત્રો, જો ઉપરનું સમીકરણ 1 જુઓ, v બરાબર શું છે? v0 plus at છે. તો અહીંયા આપણે v ની જગ્યાએ શું મૂકીશું? v0 plus at અને અહીંયા સૂક્ષ્મ સમય dt આપ્યો છે એટલે 0 થી t સુધીની લિમિટ લઈશું અને v ની જગ્યાએ લખીએ v0 plus at into dt. therefore હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, dx નું સંકલન શું થશે? x, લિમિટ મૂકી દઈએ x0 થી x. હવે જમણી બાજુ ધ્યાન આપીશું. v0 plus at into dt. dt નું શું થાય? t એટલે v0 into t થશે પ્લસ at into t એટલે શું થયું? t². હવે x⁴n into dx હોય તો સંકલનમાં શું છે કે જે ઘાત હોય એમાં એક ઘાત ઉમેરાય અને એટલી જ ઘાત વડે એને ભાગવામાં આવે છે. તો પ્લસ a into t²/2. લિમિટ મૂકી દઈશું 0 થી t. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લિમિટ બોલીએ છીએ નીચેથી ઉપર, પરંતુ એપ્લાય કરીશું ઉપરથી
નીચે તો x ની જગ્યાએ x માઈનસ x ની જગ્યાએ શું મૂકીશું x0 બરાબર અહીંયા v0 * t ની જગ્યાએ શું મૂકીશું t પ્લસ તમે આને 1/2 કરીને જુદું પણ મૂકી શકો t ની જગ્યાએ t જ મૂકવાનું છે તો at² માઈનસ કૌંસમાં મૂકીશું v0 * t t ની જગ્યાએ શું મૂકીશું 0 એટલે આ પદ શું થશે 0 પ્લસ a * 0 નો સ્ક્વેર એટલે આ પદ પર શું થશે 0 એટલે આ પદ થયું 0 therefore x minus x0 બરાબર માઈનસ આ પદની અંદરથી 0 બાદ કરો તો કોઈ ફેર પડતો નથી તો v0t plus 1/2 at² અથવા બીજી રીતે પણ આપણે લખી શકીએ x0 ને આપણે જમણી બાજુ લઈ જઈએ તો વિદ્યાર્થી મિત્રો x0 શું થશે પ્લસ x બરાબર x0 plus v0t plus 1/2 at² સમીકરણ નંબર 2 આ થયું વિદ્યાર્થી મિત્રો અચળ પ્રવેગી ગતિનું બીજું સમીકરણ હવે ત્રીજા સમીકરણ તરફ જઈશું હવે ત્રીજા સમીકરણમાં પણ ફરીથી પ્રવેગની વ્યાખ્યા પ્રમાણે વાત કરીશું a બરાબર આપણે જાણીએ છીએ dv/dt અને હવે આ જે સૂત્ર છે એમાં એની જમણી બાજુ જે છે dv/dt તો એનો અંશ અને છેદને આપણે dx વડે ગુણીશું તો therefore a બરાબર dv/dt dx/dx therefore a બરાબર હવે જો વિદ્યાર્થી મિત્રો dv ના નીચે છેદમાં dx મૂકવું અને અહીંયા ઉપરનું જે dx છે એના અંશમાં dx છે એના છેદમાં શું મૂકવું dt તો થઈ ગયું dv અહીંયા dt લઈ લીધું અને dx અને dx આપણે ફક્ત સ્થાનાંતર કર્યું છે therefore a બરાબર dv/dx ને વિદ્યાર્થી મિત્રો dx/dt બરાબર શું વેગ તો ઇન્ટુ શું થશે v વિદ્યાર્થી મિત્રો v * dv બરાબર શું થાય આ dx ને હું આ બાજુ લઈ જાઉં ગુણાકારમાં આવે a * dx તો therefore હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે બંને બાજુ સંકલન લઈશું તો v ઇન્ટિગ્રેશન v0 થી v dv બરાબર a इंटीग्रेशन x0 થી x into dx હવે પાછું સંકલન આવ્યું હવે તમને ખ્યાલ આવી ગયો છે કે કેવી રીતે આપણે સંકલન કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો હું v ને અંદર લઈ લઉં તો therefore integration v0 થી v into dv is equal to a integration x0 થી x into dx તો therefore વિદ્યાર્થી મિત્રો જો v into dv એટલે આનું શું થશે આ પાછો v બરાબર છે એટલે એક ઘાત ઉમેરાય એટલે v નો સ્ક્વેર અને એટલી જ ઘાત વડે ભાગવામાં આવે એટલે શું થશે v²/2 અને લિમિટ મૂકીશું v0 થી v બરાબર a dx નું શું થશે x લિમિટ મૂકીએ x0 થી x તો therefore હવે આપણે લિમિટને એપ્લાય કરીએ v ની જગ્યાએ શું મૂકીશું પહેલા v જ મૂકીશું તો v²/2 માઈનસ હવે v ની જગ્યાએ શું મૂકીશું વિદ્યાર્થી મિત્રો v02/2 બરાબર a x ની જગ્યાએ શું મૂકીશું x માઈનસ x ની જગ્યાએ શું મૂકીશું x0 તો therefore આપણે એવું લખી શકીએ v2 - v02/2 is equal to a x minus
x0 તો therefore હું 2 ને પેલી બાજુ લઈ જાઉં તો સમીકરણ મળે v² v02 2 a x x0 તો વિદ્યાર્થી મિત્રો આ થયું કલનશાસ્ત્રની રીતનો ઉપયોગ કરીને નિયમિત પ્રવેગની ગતિનું ત્રીજું સમીકરણ। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે નિયમિત પ્રવેગની ગતિના ત્રણ સમીકરણ ભણી ગયા v = v0 + at, બીજું x = x0 + v0t + 1/2 at² અને ત્રીજું સમીકરણ v² - v02 = 2ax x0। હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળના ઉદાહરણ તરફ જઈએ। હવે જોઈએ ઉદાહરણ 3.4। ઉદાહરણ 3.4 એવું કહ્યું છે એક બહુમાળી મકાનની ટોચ પરથી એક દડાને શિરોલંબ ઉર્ધ્વ દિશામાં 20 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો કહે છે બહુમાળી મકાન એક મોટું મકાન છે એની ટોચ એટલે કે એના ધાબા ઉપરથી શિરોલંબ ઉર્ધ્વ, હવે આપણે જાણીએ છીએ કે ઉર્ધ્વ એટલે કે ઉપરની તરફ અને અધો એટલે કે નીચેથી, એટલે ઉપરની તરફ દડાને એક મકાનના ધાબા ઉપરથી કહી શકીએ કે ધાબા ઉપર ઊભા છે અને ત્યાંથી દડાને આપણે શિરોલંબ એટલે કે ઉર્ધ્વ દિશામાં 20 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવામાં આવે છે। દડો જે બિંદુએથી ફેંકવામાં આવે છે તેની જમીનથી ઊંચાઈ 25 મીટર છે। વિદ્યાર્થી મિત્રો હવે આપણે આકૃતિ દ્વારા સમજીશું। બહુમાળી મકાનની ટોચ છે એટલે અહીંયા આકૃતિમાં આપણે બતાવીએ કે આ જમીન છે। આ વિદ્યાર્થી મિત્રો એક બહુમાળી મકાનની ટોચ છે। અહીંયા કહીએ બિંદુ એ આગળથી એવું કહ્યું છે કે દડાને અહીંથી શિરોલંબ ઉર્ધ્વ દિશામાં ઉપરની તરફ 20 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવામાં આવે છે। એટલે એ વખતે જ એને આટલી ઝડપથી ફેંકવામાં આવે છે એટલે આ ઝડપ એટલે કે કયો વેગ થશે તો શરૂઆતનો એટલે કે પ્રારંભિક વેગ થશે। આને કહીશું v0 = 20 મીટર પ્રતિ સેકન્ડ। આ છે બહુમાળી મકાન। સમજો વિદ્યાર્થી મિત્રો, આકૃતિ સમજશો તો દાખલો ગણવામાં સરળતા રહેશે। દડો જે બિંદુએથી ફેંકવામાં આવે છે અહીંથી તેની જમીનથી ઊંચાઈ 25 મીટર છે। આટલી ઊંચાઈ કેટલી છે વિદ્યાર્થી મિત્રો 25 મીટર। આને આપણે કહીશું જમીનથી ઊંચાઈ છે એટલે આને y0 કહીશું। પ્રારંભિક સ્થાનાંતર કારણ કે જમીનથી બિંદુ એ સુધી બહુમાળી મકાનની ટોચ સુધીની ઊંચાઈ આટલી છે। ઉર્ધ્વ દિશામાં 20 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવામાં આવે છે એટલે ઉપરની તરફ દડાને આપણે ફેંક્યો છે બિંદુ એ થી ધારો કે અહીંયા સુધી બિંદુ બી સુધી। તો પહેલી શરત છે દડો કેટલી ઊંચાઈએ પહોંચશે તો એ થી બી બિંદુએ પહોંચે છે એટલે ઊંચાઈ શોધવાની છે। તો દડો જમીનથી અહીંયા મકાનની ટોચ છે અને કેટલી ઊંચાઈએ પહોંચશે એટલે આખું અંતર વિદ્યાર્થી મિત્રો આપણે લઈએ જમીનથી આખું અંતર કેટલું લઈશું y જેટલું। તો દડો કેટલી ઊંચાઈએ પહોંચે એટલે અહીંથી અહીંયા સુધી કેટલી ઊંચાઈ પહોંચશે તો આખી ઊંચાઈ જમીનથી બિંદુ બી સુધીની આખી ઊંચાઈ આપણે y ધારી છે અને જમીનથી બહુમાળી મકાનની ટોચ પરથી જ્યાંથી આપણે દડાને ઉર્ધ્વ દિશામાં ફેંકીએ છીએ ત્યાં સુધીની ઊંચાઈ y0 છે। તો એથી બી બિંદુ સુધીનું અંતર શું થશે y - y0। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે શોધવાનું થાય પહેલી શરત a માં y - y0 બરાબર શું કેટલી ઊંચાઈ તો y - y0 બરાબર આપણે એને h પણ કહી શકીએ કેવું હોય તો। બીજું છે દડો જમીનને અથડાય તે પહેલા દડો અહીંયા ઉપરથી નીચે જમીન પર આવે ત્યાં સુધી કેટલો સમય લાગશે એટલે બી શું શોધવાનું છે સમયગાળો t સેકન્ડ। અહીંયા આપણને g આપ્યું છે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર। હવે દડો અચળ વેગથી પ્રવેગી ગતિ કરશે પરંતુ ઉપરથી જ્યારે નીચે આવે ત્યારે ઘટતા પ્રવેગ સાથે આપણે એવું કહી શકીએ a = -g = -10 મીટર પ્રતિ
સેકન્ડ સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શરત એ શોધીશું કે દડો કેટલી ઊંચાઈએ પહોંચશે y માઇનસ y0. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે અચળ પ્રવેગી ગતિનું ત્રીજું સમીકરણ મૂકીશું. શું છે ત્રીજું સમીકરણ? તો y માઇનસ y0 બરાબર 2a v સ્ક્વેર y માઇનસ y0 બરાબર v સ્ક્વેર માઇનસ v0 સ્ક્વેર. આ અચળ પ્રવેગી ગતિનું ત્રીજું સમીકરણ છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે એ જાણીએ છીએ y માઇનસ y0 આપણે શોધવાનું છે. પ્રારંભિક વેગ આપેલું છે. તો આપણને એમ થશે કે આ શોધવાનું છે અથવા અંતિમ વેગ આપણને ખબર હોવી જોઈએ. તો આપણે એવું કહ્યું છે કે દડાને શિરોલંબ ઉર્ધ્વ દિશામાં 20 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવામાં આવે છે. તો દડો જે બિંદુએથી ફેંકવામાં આવે તેની જમીનથી ઊંચાઈ આપેલી છે. તો અંતિમ વેગ આપણે શું સમજીશું? અહીંયા અંતિમ વેગ થશે 0. કારણ કે આપણે એ ખબર નથી તો આપણે અંતિમ વેગ શું માનીશું? 0. એટલે અહીંયા v બરાબર સમીકરણમાં શું મૂકીશું? 0. તો therefore 2a y માઇનસ y0 બરાબર v સ્ક્વેર માઇનસ v0 સ્ક્વેર. અહીંયા v ની જગ્યાએ શું મૂકી દઉં? 0 નો સ્ક્વેર માઇનસ v0 સ્ક્વેર આપ્યું છે આપણને 20 નો વર્ગ. હવે માઇનસ 20 જે છે એ આ બાજુ લાવો, આવી બાજુ. તો માઇનસ ની જગ્યાએ શું થશે? પ્લસ. તો therefore 20 નો સ્ક્વેર પ્લસ 2a y માઇનસ y0 બરાબર 0. therefore 20 નો સ્ક્વેર પ્લસ 2 એનું મૂલ્ય કેટલું છે? માઇનસ g જેટલું, એટલે માઇનસ 10 y માઇનસ y0 ઇઝ ઇક્વલ ટુ 0. therefore આ શું થશે? 20 નો વર્ગ એટલે કેટલું થાય? 400 માઇનસ 20 y માઇનસ y0 બરાબર શું થશે? 0. હવે હું અહીંયા કૌંસ છોડી દઉં. તો therefore 400 માઇનસ 20y પ્લસ 20 y0 બરાબર 0. વિદ્યાર્થી મિત્રો તમે એ રીતે પણ શોધી શકો છો કે 400 એને ડાબી બાજુ રાખી અને આ પદ પેલી બાજુ લઈ જઈએ તો આ પદ શું થઈ જાય? પ્લસ થઈ જાય. અને પછી તમે 20 ને આ બાજુ લાવીને ભાગાકાર કરી અને એ રીતે પણ સરળ રીતે શોધી શકો છો. બંને રીતે આપણે ચર્ચા કરીએ. હવે આની અંદર કોમન શું નીકળે? 20 નીકળે. તો therefore 20 કોમન કાઢીએ તો મળે શું? 20 માઇનસ y પ્લસ y0 ઇઝ ઇક્વલ ટુ 0. 20 ને હું પેલી બાજુ લઈ જાઉં જમણી બાજુ તો 0 ને ગમે તેટલી વડે ભાગીએ તો 0 જ રહે. therefore આપણને મળે 20 માઇનસ y પ્લસ y0 ઇઝ ઇક્વલ ટુ 0. therefore 20 ને હું પેલી બાજુ લઈ જાઉં તો માઇનસ y પ્લસ y0 ઇઝ ઇક્વલ ટુ 20 શું થશે? પ્લસ. તો સોરી માઇનસ. હવે જે અહીંયા માઇનસ છે એને પ્લસ કરું તો આ બાજુનું પણ શું થશે? પ્લસ. therefore y માઇનસ y0 બરાબર 20 મીટર. એક આ રીતે પણ તમે દડો જમીનથી કેટલી ઊંચાઈએ પહોંચશે એ આ રીતે પણ તમે શરત એ શોધી શકો છો. અથવા બીજી એની રીત છે, બીજી રીતમાં આપણે એવું કરી શકીએ કે માઇનસ 20 y માઇનસ y0 છે અહીંથી એને જમણી બાજુ લઈ જઈએ તો 400 બરાબર શું થશે? 20 y માઇનસ y0. 20 ને હું ડાબી બાજુ લાવું અમૂલ્ય તો 400 ભાગ્યા 20 ઇઝ ઇક્વલ ટુ y માઇનસ y0. તો કેટલા વધે? 20. તો y માઇનસ y0
अल्लाह तो y माइनस y0 बराबर 20 मीटर। तो विद्यार्थी मित्रों आ बीजी रीत पण थई। हवे आपणे बीजुं शुं शोधवानुं छे? समयगाळो t। तो समयगाळो t शोधवा माटे આપણે અચળ પ્રવાહી ગતિનું બીજું સમીકરણ એનો ઉપયોગ કરીશું વિદ્યાર્થી મિત્રો। તો બીજું સમીકરણ કયું છે? તમે અચળ પ્રવાહી ગતિના સમીકરણમાં એવું જોયું છે કે v² - v02 બરાબર 2a બ્રેકેટમાં x - x0। વિદ્યાર્થી મિત્રો તમે સ્થાનાંતર તરીકે x પણ લઈ શકો છો, y પણ લઈ શકો છો। એટલે y હોય તો પણ એને સ્થાનાંતર સમજવું અંતર, અને x હોય તો એને પણ તમે અંતર એટલે કે સ્થાનાંતર તરીકે લઈ શકો છો। હવે આપણે શરત b એમાં સમયગાળો t શોધવાનો છે। એમાં અચળ પ્રવાહી ગતિનું સમીકરણ બેનો ઉપયોગ કરીશું। તો સમીકરણ આપણું આવું છે કે y બરાબર y0 અથવા y એક સ્ટેપનું હોય તો વધારે લખીએ કે y માઈનસ y0 બરાબર v0t પ્લસ 1/2 at²। હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શોધવાનું છે સમય t। હવે આપણને એમ થશે કે અહીંયા પહેલામાં આપણે અંતિમે શું લીધો તો b બરાબર 0। અહીંયા આપણને y0 પણ આપ્યું છે, v0 પણ આપ્યું છે, a પણ આપ્યું છે। તો y શું થશે? તો વિદ્યાર્થી મિત્રો બીજી શરત જે શોધવાની છે એમાં દડો કેટલી ઊંચાઈએ પહોંચશે આપણને ખબર નથી, આપણે શોધ્યું એટલે બીજી શરત માટે જ્યારે સમય શોધવાનું થાય છે ત્યારે આપણે y શું લઈશું? 0। તો therefore 0 માઈનસ y0 બરાબર v0t પ્લસ 1/2 at²। therefore 0 બરાબર y0 ને હું જમણી બાજુ લઈ જાઉં તો પ્લસ થશે v0t પ્લસ 1/2 at²। therefore 0 બરાબર હવે y0 ની વેલ્યુ કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 25 મીટર પ્લસ v0 નું મૂલ્ય કેટલું છે? 20 into t પ્લસ 1/2 g કેટલો છે? -10 into t²। 2 × 10। તો વિદ્યાર્થી મિત્રો આપણને સમીકરણ આવું મળે છે 0 બરાબર 25 પ્લસ 20t માઈનસ 5t²। અને ઉત્તરથી ઘાત પ્રમાણે સમીકરણ વ્યવસ્થિત પદમાં લખી તો આ સમીકરણમાં જો પહેલું છે પદ આપણું પદ આવું છે -5t² પ્લસ 20t પ્લસ 25 0। આ પદને જો મારે પ્લસ કરવું હોય એકને બદલીએ તો બાકીના બધા પદની નિશાની બદલવી પડે। therefore 5t² minus 20t minus 25 0। હવે વિદ્યાર્થી મિત્રો તમે જોશો કે ડાબી બાજુમાં 5 કોમન નીકળે છે, અવયવ છે, તો 5 કોમન લઈએ તો બ્રેકેટમાં શું રહે? t² minus 4 × 4t minus 5 0। therefore 5 ને જમણી બાજુ લઈ જઈએ તો પદ વધે t² minus 4t minus 5 0। વિદ્યાર્થી મિત્રો અવયવ પડશે 5 × 5 therefore t² minus 5t plus 1t minus 5 0। તો therefore આની અંદરથી t કોમન લો તો t minus 5 plus 1 કોમન લો તો t minus 5 0। તો therefore t minus 5 0 અને t plus 1 0। તો therefore t બરાબર 5 સેકન્ડ અને t બરાબર -1 સેકન્ડ। વિદ્યાર્થી મિત્રો માઈનસ સમય એ પદ આવે નહીં તો આપણને જવાબ મળશે t બરાબર 5 સેકન્ડ। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને શરત બી પણ મળી કે દડો જમીને અથડાય તે પહેલા કેટલો સમય લાગશે? t બરાબર 5 સેકન્ડ। હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં આપણે
આગળની થિયરી તરફ જઈશું. થેન્ક યુ.